વિડીયોની અંદર પાવર ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો. પાવર ટ્રેક ટ્રેક્ટર લાખાભાઈને વેચવાનું છે અને આ તાત્કાલિક વેચવાનું છે લાખાભાઈને, તેવું લાખાભાઈનું કહેવાનું છે. તો વહેલી તકે ટ્રેક્ટર તમે લઈ શકો છો, કેમ કે આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. બાકી ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, ઓનર છે લાખાભાઈ. પાવર ટ્રેક 439. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2009ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર એકદમ સારા કન્ડિશનમાં છે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા લાખાભાઈનો કોન્ટેક્ટ કરજો. લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી પણ એકદમ સારી જોવા મળશે. વધારે માહિતી માટે લાખાભાઈનો કોન્ટેક્ટ કરજો. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. ટ્રેક્ટર કંપની ફિટિંગ છે અને કંપની કલરમાં જોવા મળશે. કિંમત ટ્રેક્ટરની અંદાજિત 2,40,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તળાજા તાલુકાની અંદર જોવા મળશે અને ગામ છે બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ હશે અને તેમના મોબાઈલ નંબર 9791 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.